સુરતના કતાર ગામમાં રહેતી મુખબધિર દીકરીએ પોતાની કલાથી આબેહૂબ ચિત્ર દોરી સૌ કોઈનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કર્યું છે। આ દીકરીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ચિત્ર દોરી તેમને રૂબરૂ મળી અર્પણ કર્યું હતું। સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ કંતારેશ્વર સોસાયટીમાં રહેતા જગદીશ હિરપરાની દીકરી 14 વર્ષની જાનવી હિરપરા જન્મતાની સાથે જ બોલવા તથા સાંભળવાની શક્તિ નહોતી, પણ માતા પિતાના સહકારથી દીકરીએ કુદરતી ખોટને અવગણી આગળ વધવાની ખેવના અને હિંમત દાખવી। જાનવી હિરપરાએ ચિત્ર દોરવામાં રસ દાખવ્યો હતો। જાનવીએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આબેહૂબ ચિત્ર દોરી તેમને રૂબરૂમાં અર્પણ કર્યું હતું। જાનવીના ચિત્રથી મુખ્યમંત્રી ખૂબ જ પ્રભાવિત થયા હતા અને તેના કલા કૌશલ્યને વખાણ્યું હતું। જાનવીએ આ સાથે અનેક ઉદ્યોગપતિઓ અને મંત્રીઓના આબેહૂબ ચિત્ર બનાવ્યા છે। જાનવી કતારગામ ખાતેની ગજેરા વિદ્યાસંકુલમાં ધોરણ 9માં અભ્યાસ કરે છે। જાનવીએ 300થી પણ વધારે ચિત્ર દોર્યા છે। જગદીશભાઈ ભવનભાઈ હિરપરા કંઈ નહીં, એને નાનપણથી જ શોખ હતો, બીજા ધોરણમાં હતી ત્યારથી જ ચિત્ર બનાવતી હતી, જોઈ જોઈને દોરવાની આદત પડી ગઈ હતી એને પણ। એટલે પછી અમે જોયું કે અત્યારથી નાનપણથી જ આટલા સારા ચિત્ર બનાવે છે, તો પાછળ જતાં પણ એને સારા ચિત્ર બનાવી શકે એટલા માટે અમે એને પ્રોત્સાહન આપ્યું અને ડ્રોઈંગ ક્લાસ જોઈન કરાવી દીધા। ત્યાર પછી થોડાક સમયમાં એ વધારે સારા ચિત્રો બનાવવા માંડી, એટલે પછી અમે આ મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલ અને આપણે શ્રી માનનીય શ્રી સી આર પાટીલ સાહેબને ચિત્ર અર્પણ કર્યા અને ત્યાર પછી અમને અર્પણ કરી અને અજયકુમાર તોમર સાહેબ સુરત પોલીસ કમિશનરનું ચિત્ર પણ અમે અર્પણ કર્યું છે। હું કન્સ્ટ્રક્શન બિઝનેસ સાથે જોડાયેલો છું અને મારી દીકરી આ પેઇન્ટિંગનું કાર્ય કરી રહી છે, તો એના માટે મને ખૂબ આનંદ છે। હિરપરા અસ્મિતા જગદીશભાઈ, કઈ જગ્યાએ? કંતારેશ્વર સોસાયટી, કતારગામ। હિરપરા જાનવી છે, એ જન્મથી બોલી કે સાંભળી શકતી નથી, એટલે નાની હતી ત્યારથી જ એને ચિત્ર દોરવાનો શોખ હતો, આમ થોડું થોડું દોરતી, એમાંથી પછી અમે એને કીધું કે ચાલો કંઈક કરશે આગળ, એટલે અમે થોડીક એને ટ્રાય કરાવી, એટલે એ બસ હવે સી આર પાટીલ સાહેબ મુખ્યમંત્રી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ બધાના ચિત્રો દોર્યા અને અમે એ લોકોને અર્પણ કરવા ગયા। એને કેટલો આનંદ આવે છે ચિત્ર દોરવાનો? ચિત્ર દોરવાનો બહુ શોખ થાય, એ નીચે રમવા બી નહીં જાય, બસ એને માઇન્ડ ફ્રેશ થઈ જાય ડ્રોઈંગ કરે ને એટલે। એને ક્યારથી આ આઈડિયા આવ્યો કે મને ચિત્ર દોરવું ગમે? નાની હજી બીજા ધોરણમાં હતી ને ત્યારથી જે કાંઈ ને કાંઈ જોઈને આમ બનાવતી, સ્કેચ બનાવતી કે નાનું નાનું કાંઈ બી બનાવતી, એમાંથી પછી અમે એને થોડીક આગળ વધવાની પ્રેરણા આપી। ધોરણ 9માં ગજેરા વિદ્યાભવનમાં કતારગામ। કેટલી ખુશી છે તમને આ જે ચિત્ર બનાવે છે? બહુ જ ખુશી છે। બ્યુરો રિપોર્ટ, H24 ન્યૂઝ, સુરત।